તો મિત્રો આપણી પાસે આવી ગયું છે સોનાલિકા ટ્રેક્ટર। તો આપણે પાવરનો શેડો ખોલી લઈએ, વોલ્ટિનેટરના 10નો બોલ ખોલી લઈએ। હવે આપણે બોલ ખુલી ગયો છે। હવે આપણે પિન ખોલીશું, પિન પણ ખુલી ગઈ છે। હવે આપણે મેન બોલ વોલ્ટિનેટરના ખોલીશું। તો તમે જોઈ શકો છો વોલ્ટિનેટર અલગ થઈ ગયું છે। હવે તેને આપણે રિપેર કરી લઈએ। તો મિત્રો તમે જોઈ શકો છો હવે આપણે તેના 7ના બોલ 3 ખોલી લઈશું। બોલ હવે ખુલી ગયા છે। હવે તેને આપણે ઠપકારીને અલગ કરીશું। તમે જોઈ શકો છો વોલ્ટિનેટર પણ અલગ થઈ ગયું છે।